હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું શિયાળામાં ઘરે ઘરે બનતા અડદિયાની રેસીપી અને એની સાથેનો મસાલો પણ આપણે ઘરે જ બનાવીશું। તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ। અને જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને તમારો અભિપ્રાય કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગે છે। ચલો હવે રેસીપી શરૂ કરીએ। તો સૌથી પહેલાં ખાંડ, ઘી અને લોટનું માપ જોઈ લઈએ। તો મેં 500 ગ્રામ જેટલો અડદિયાનો લોટ એટલે કે અડદનો લોટ લીધો છે, એની સામે 500 ગ્રામ ઘી અને 400 ગ્રામ ખાંડ લીધી છે। ચલો હવે સૌથી પહેલું સ્ટેપ ધાબો દેવાનું છે। તો લોટને ધાબો દેવા માટે મેં અહીં એક લોખંડનું લોયું લીધું છે। આપણે અહીં ગેસની ફ્લેમ લો કરી દઈશું અને હવે અડધો કપ જેટલું દૂધ લેવાનું છે। વજનમાં કહીએ તો 75 ગ્રામ જેટલું છે અને એ જ કપના માપથી હવે અડધો કપ ઘી લેવાનું છે। હવે આ બંને વસ્તુને લો ફ્લેમ પર મિક્સ કરી અને એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરી લેશું। ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને લોટ ઉમેરી અને લોટને સારી રીતે મિક્સ કરી લેવાનો છે। આ બધું ગેસ બંધ કરીને જ કરવાનું છે, એ વસ્તુ ખાસ યાદ રાખવી। અહીં લોટ, દૂધ અને ઘી ત્રણેય એક સરખા મિક્સ થઈ જાય એ વસ્તુ ખાસ યાદ રાખવી, કારણ કે જો તમારો લોટ ક્યાંય પણ કોરો રહી જશે તો અડદિયા છે થોડા કાળા બને છે। એટલા માટે આ ધાબાની પ્રોસેસ છે ખૂબ જ જરૂરી છે। તો તમે જોઈ શકો છો સરસ રીતે ધાબો દેવાઈ ગયો છે। હવે થોડું આ મિક્સચર ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે અડદિયામાં નાખવાનો મસાલો બનાવી લઈએ। તો મેં અહીં એલચી લીધી છે, તમે જોઈ શકો છો એમ કે 7 થી 8 એલચી છે। પછી લવિંગ અને જાયફળ છે। જાયફળ અત્યારે મોટું છે પણ આપણે આટલું યુઝ નથી કરવાનું। આ જાયફળ છે એ એનાથી ચોથો ભાગ આપણે યુઝ કરીશું। 2 તજના ટુકડા ને થોડું કેસર છે। કેસર બિલકુલ ઓપ્શનલ છે, ન નાખો તો ચાલે। હવે આપણી પાસે આ થોડી ક્વોન્ટિટીમાં છે એટલે આપણે પહેલાં ખાંડણીમાં આ બધી વસ્તુ અધકચરી ખાંડી લેશું। તો પહેલાં જાયફળ છે એને ખાંડી અને એનો ચોથો ભાગ છે લેવાનો છે। બધું જ જાયફળ આમાં વાપરવાનું નથી, કારણ કે આપણે અત્યારે 500 ગ્રામ લોટના અડદિયા બનાવીએ છીએ એટલે। તો જાયફળ મેં લઈ લીધું છે। હવે તજના ટુકડા નાખી દેશું, જે 2 નાખ્યા છે। અને ત્યારબાદ લવિંગની ક્વોન્ટિટી જો તમે પસંદ ન કરતા હોય તો ઓછી કરી શકો છો। અને જે એલચી લીધી હતી એને મેં ફોલી લીધી છે। અને છેલ્લે કેસર નાખી દઈશું। હવે આપણે આને અધકચરું વાટી લેવાનું છે, એટલે આપણે મિક્સરમાં જ્યારે દળીએ તો સરસ રીતે એનો પાવડર બની જાય। તો આવી રીતે અધકચરું ખાંડી લીધું છે। હવે આપણે મિક્સરનો સૌથી નાનો જાર હોય એમાં આપણે નાખી અને આને એકદમ સરસ રીતે પીસી લેવાનું છે। તો હવે અહીં તમે જોઈ શકો છો એમ કે પીસાઈને તૈયાર થઈ ગયું છે। તો આપણો આ મસાલો તૈયાર છે। હવે આપણે આને એક પ્લેટમાં લઈ લેશું અને હવે આગળ આપણે અડદિયા બનાવવાની પ્રોસેસ કરીએ। હવે એક કાથરોટ લઈ અને એમાં આવી રીતે ઘઉં ચાળવાનો ચાળણો લેવાનો છે અને એના પર આપણે જે ધાબો દીધેલો લોટ છે એને ચાળી લેવાનો છે। આ પ્રોસેસ કરવાથી આપણો જે અડદિયા છે એ એકદમ દાણાદાર બનશે। તો આ વસ્તુ પણ ખાસ કરવી। ધાબો જેમ દેવાથી આપણા અડદિયા સોફ્ટ બને છે, એવી જ રીતે આવી રીતે ધાબાને ચાળીને પછી અડદિયા બનાવવાથી આપણા અડદિયા એકદમ કણીદાર પણ બનશે। તો તમે જોઈ શકો છો બધું જ મેં ધાબો દીધેલું મિક્સચર છે ચાળી લીધું છે અને હવે આપણી પાસે અડદિયાનો આવો કરકરો લોટ તૈયાર થઈ ગયો છે। તો આપણે હવે લોખંડના લોયામાં ઘી ઉમેરીશું। તો અહીં ગેસની ફ્લેમ છે એ અત્યારે લો રાખવાની છે અને જે આપણે 500 ગ્રામ ઘી લીધું હતું એમાંથી સૌથી પહેલાં આપણે હાફ કપ ઘી છે એ ધાબો દેવામાં વાપર્યું હતું અને અત્યારે જે વધ્યું છે એ બધું ઘી આમાં યુઝ કરીશું। હવે આ ઘીને લો ફ્લેમ પર પહેલાં તો ગરમ કરી લેવાનું છે અને ત્યારબાદ ગેસની ફ્લેમ છે એ મીડિયમ કરી અને અહીં મેં 50 ગ્રામ જેટલો ગુંદ લીધો છે। એ 50 ગ્રામ ગુંદને આપણે તળી લેશું। અહીં ગુંદ છે એ આપણે થોડો થોડો કરીને તળવાનો, જેનાથી એકબીજા સાથે ચોંટી ન જાય અને આપણો ગુંદ છે એકદમ વ્હાઈટ રહે। તો બધો જ ગુંદ છે મેં તળી લીધો છે। હવે જે ઘી વધ્યું છે એમાં આપણે માવો છે શેકી લેશું। તો અહીં મેં 500 ગ્રામ લોટ સામે 250 ગ્રામ જેટલો માવો યુઝ કર્યો છે। જનરલી આપણે જેટલો લોટ લેતા હોય એના કરતાં અડધો છે માવો યુઝ કરવાનો। તમે માવા વગર પણ અડદિયા બનાવી શકો છો, પણ અહીં આપણે કંદોઈ બનાવીએ એ રીતથી બનાવીએ છીએ એટલે માવો નાખીશું। અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવી અને મીડિયમ ફ્લેમ પર આપણે આ માવાને 5 મિનિટ સુધી શેકવાનો છે। 5 મિનિટ થાય એટલે આ માવો આપણે કાઢી લેશું, વધારે વાર શેકવાની કોઈ જરૂર નથી। તો અહીં માવો શેકાઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે। તો હવે આ માવાને આપણે કાઢી લેશું એક પ્લેટમાં। તો અહીં મેં માવો કાઢવા ટાઈમે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને માવો બધો જ આપણે કાઢી લેશું। હવે આ માવાને આપણે સાઈડમાં રાખી દઈશું અને ફરીથી જે ઘી બચ્યું છે એમાં આપણે હવે અડદનો લોટ શેકવાનો છે। તો ગેસ ચાલુ કરી અને ગેસની ફ્લેમ લો રાખવાની છે। લો ફ્લેમ પર જ આપણે અડદનો લોટ શેકવાનો છે।
તો જે આપણે ધાબો દઈને ચાળેલો લોટ છે એને આ ઘીમાં નાખી દેશું. અહીં વધારાનું ઘી યુઝ કરવાની કોઈ જરૂર નથી. આપણે જે ઘી છે એમાં જ આપણો લોટ સરસ રીતે શેકાઈ જશે, કારણ કે આપણે ઓલરેડી ધાબામાં પણ ઘી યુઝ કર્યું છે, તો એ ઘી જ્યારે શેકશું ત્યારે છૂટું પડશે જ. તો હવે આપણે સરસ રીતે આ લોટને અત્યારે જે ક્રીમ કલરનો લાગે છે એને એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે, અને એ પણ લો ફ્લેમ પર લોટ શેકવાથી એ સરસ રીતે શેકાશે પણ ખરા. હાઈ ફ્લેમ પર ઉતાવળ ન કરવી. આમ બી અડદિયા બનવામાં 1 થી 1.5 કલાક જેવો સમય લાગે છે. તો તમે જોઈ શકો છો એમ કે ઘી એકદમ મેલ્ટ થઈ અને આપણું જે લોટનું મિશ્રણ છે એકદમ ઢીલું થઈ ગયું છે, અને હવે 15 થી 20 મિનિટ જેવો સમય થવા લાગ્યો છે અને કલર થોડો ચેન્જ થવા લાગ્યો છે. તો હજી આપણે થોડી વાર વધારે શેકીશું. હવે લોટ અડધો શેકાઈ જાય ત્યારબાદ આપણે આ સ્ટેજ ઉપર કાજુ અને બદામ છે એને એડ કરવાના છે, જેનાથી એ લોટની અંદર જ સરસ રીતે રોસ્ટ થઈ જાય. તો મેં અહીં બદામ છે એને ઝીણી આવી રીતે કટ કરી લીધી છે, અને કાજુ છે એને પણ આવી રીતે નાના નાના ટુકડામાં કટ કરી લીધા છે. તમે કાજુ બદામની ક્વોન્ટિટી તમારી ઈચ્છા મુજબ વધતા ઓછી કરી શકો છો. કાજુ બદામ નાખ્યા બાદ મેં લોટને 10 મિનિટ સુધી શેક્યો છે અને લોટનો કલર એકદમ બ્રાઉન થઈ ગયો છે. તો બસ આપણો લોટ શેકાઈને તૈયાર થઈ ગયો છે. ટોટલ મને આ લોટ શેકતા અડધી કલાક જેવો સમય લાગ્યો છે. તો હવે આપણે આ લોટને સાઈડમાં રાખી અને ગેસ બંધ કરી દઈશું, અને ત્યારબાદ આમાં આપણે માવો જે પહેલાં શેક્યો હતો એ એડ કરવાનો છે. અહીં માવો અને લોટને સરસ રીતે મિક્સ કરવાનો છે, અને ગેસની ફ્લેમ બંધ જ કરી દેવાની, એ ખાસ યાદ રાખવું. ત્યારબાદ હવે કરીએ આપણે મસાલા હંમેશા લોટ શેકાઈ જાય ત્યારબાદ જ કરવા, કારણ કે લોટ શેકવામાં તમે જો મસાલાનો યુઝ કરશો તો એ મસાલાની ફ્લેવર નહીં આવે. તો સૌથી પહેલાં 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર, 1 ચમચી જેટલો સૂંઠ પાવડર, 1 ચમચી જેટલો જાવિત્રીનો પાવડર, અને 1 ચમચી જેટલો આપણે જે ઘરનો મસાલો આપણે સૌથી પહેલાં બનાવ્યો હતો એ. આ 4 વસ્તુ છે, એમાંથી તમે ખાલી ઘરનો મસાલો અને સૂંઠ પાવડર નાખો તો પણ ચાલે. જાવિત્રી અને ગંઠોડા પાવડર તમારી પાસે ન હોય તો એ ન નાખો તો ચાલશે. હવે મિક્સ કરી લેશું, અને હવે છેલ્લે આપણે ગુંદ નાખવાનો છે. તો ગુંદ માટે આપણે અહીં એક પ્લેટ લેશું, અને જે ગુંદ આપણે સૌથી પહેલાં તળ્યો તો એમાંથી અડધો ગુંદ છે એ આપણે આમાં પ્લેટમાં લઈ અને એક વાટકાની મદદથી આ ગુંદને આપણે આવી રીતે ક્રશ કરી લેવાનો છે. આખો ભાંગો રહે એવી રીતે ક્રશ કરવાનો, અને જે બચેલો ગુંદ છે એને છેલ્લે આપણે યુઝ કરીશું. તો આ ગુંદ છે એને મેં ભાંગી લીધો છે, અને હવે આપણે આ ક્રશ કરેલો ગુંદ છે એને જે આપણે અડદિયાનું મિશ્રણ છે એમાં નાખીને મિક્સ કરી દઈશું. તો હવે અડદિયાનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે આને સાઈડમાં રાખીને ચાસણી બનાવી લઈએ. તો મેં અહીં એક તપેલીમાં 400 ગ્રામ ખાંડ લીધી છે, અને ખાંડ ડૂબે એટલું જ પાણી નાખવાનું, વધારે ન નાખવું, નહીંતર ચાસણી બનતા વાર લાગે છે. હવે ગેસ ચાલુ કરી અને ગેસની ફ્લેમ હાઈ કરી દેશું, અને પહેલાં તો ખાંડ મેલ્ટ કરી લેવાની, અને ત્યારબાદ 8 થી 10 મિનિટ માટે આ જે ખાંડ અને પાણીના મિશ્રણને આપણે ઉકાળવાનું છે. 8 થી 10 મિનિટ થાય એટલે ઓટોમેટિકલી આપણી જે ચાસણી છે બનવા લાગશે, અને ત્યારબાદ આપણે એને એક વાટકામાં ડ્રોપ્સ નાખી અને ચેક કરીશું. તો આપણે ખાલી વાટકામાં 2-3 ડ્રોપ્સ નાખીએ, અને જો એ ફેલાય નહીં તો એનો મતલબ કે ચાસણી બનવા લાગી છે. તો તમે જોયું તો ફેલાતા નથી, અને હાથમાં લઈશું તો આંગળી અને અંગૂઠાની મદદથી એક તાર બનવા લાગશે. આ સુગર સિરપને ગરમ ન અડવું, ખૂબ જ ગરમ હોય છે. 1-2 સેકન્ડ ઠરે ત્યારબાદ જ અડવું. તો તમે જોઈ શકો છો એમ કે એક તાર બનવા લાગ્યો છે. તો બસ આપણે અહીં અડદિયામાં 1 તારની ચાસણી જ બનાવશું. ઘણા લોકો 1.5 તારની ને 2 તારની ચાસણી લેતા હોય છે, પણ એ ચાસણી પાછળથી એટલી બધી કડક થઈ જાય છે કે તમારા અડદિયા એકદમ કઠણ બને છે. તો ખાસ વસ્તુ ચાસણી છે એ 1 તારની જ લેવી. તો આપણી ચાસણી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને આ ચાસણીને આપણું જે અડદિયાનું મિશ્રણ તૈયાર કર્યું હતું એમાં નાખી દઈશું. તો ચાસણીને આપણે અડદિયાના મિશ્રણમાં નાખીને સતત ચલાવતા રહેવાનું છે, જેનાથી એક સરસ રીતે બાઇન્ડિંગ આવી જાય. અને તમે જોઈ શકો છો એમ કે અડદિયાનું મિશ્રણ છે એ ચાસણીને એકદમ એબ્ઝોર્બ કરી રહ્યું છે, અને ઘી પણ બધું જ અંદર એમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. તો આપણો આ અડદિયાનો લચકો તૈયાર છે. ગુજરાતી લગ્નોમાં આ અડદિયાનો લચકો છે ખૂબ જ ફેમસ છે. પણ આજે આપણે અડદિયા બનાવવાના છીએ, તો આ લચકો તૈયાર તો છે, પણ આપણે અડદિયા બનાવતા પહેલાં એની અંદર જે સૌથી પહેલાં આપણે ગુંદ તળ્યો હતો એમાંથી જે બચાવેલો ગુંદ છે એ આમાં એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું, અને ત્યારબાદ અડદિયા બનાવીશું.
હવે અડદિયાને અને ગુંદને મિક્સ કરી અને ત્યારબાદ એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું અને 2 થી 3 મિનિટ માટે થોડુંક ઠંડુ થાય એટલે આપણે એમાંથી અડદિયા વાળી લેશું. આ મિશ્રણને સાવ ઠંડુ નથી કરવાનું, થોડું ગરમ ગરમ જ આ મિશ્રણ હશે તો અડદિયા તરત જ વળી જશે, તો એ ખાસ યાદ રાખવું. અને હવે અમે પહેલાં આવી રીતે અડદિયા વાળીએ છીએ, જે તમે જોઈ શકો છો એમ કે હાથની મદદથી આવી રીતે થાળીમાં ઘણી વખત બધા કરતા હોય છે એમ. અને એક બીજી રીત પણ છે, એ પણ બતાવી દઉં. આ રીતના અડદિયા કંદોઈની દુકાનમાં મળતા હોય છે. તો એ કઈ રીતે બને, તો હાથમાં આવી રીતે થોડું મિશ્રણ લઈ અને અંગૂઠા અને 2 આંગળીની મદદથી હાથમાં આવી રીતે લઈ અને થોડું લાડવા જેવો શેપ આપી અને અંગૂઠાથી નીચેની સાઈડ ઇમ્પ્રેશન આપી દેવાની, એટલે આપણો જે કંદોઈની જે દુકાને મળે છે એવો અડદિયો તૈયાર થઈ જશે. અને એને ઉપર આપણે કાજુથી એને ગાર્નિશ કરી લઈશું. તો છે ને કેટલા આસાન બનાવવા. હું આ જ રીતથી બીજા બધા અડદિયા છે બનાવી લઉં છું. અને તમે જોઈ શકો છો એમ કે ગરમા ગરમ અમુક અડદિયા છે ખવાઈ પણ ગયા છે. તો હવે મારી પાસે આ બધા જે કંદોઈની દુકાનમાં મળે છે એવા શેપના અડદિયા તૈયાર છે. આ અડદિયા ગરમ હોવાના લીધે થાળીમાં અત્યારે ચીપકતા નથી, પણ થોડું ઘી છે એ ઠંડુ થાય એટલે ચીપકી જાય છે. તો ગેસ ઉપર 1-2 સેકન્ડ માટે થાળી રાખી અને અડદિયા છે જ્યારે તમે ઠંડા થઈ જાય ત્યારે લઈ શકો છો. તો આ અડદિયા આપણા તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ચલો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.